ગુડ મોર્નિંગ ડૉક્ટર્સ. સો મસલ ફિઝિયોલોજીની અંદર આપણે ન્યુરોમસ્ક્યુલર જંક્શન્સ ચાલતું હતું અને એની અંદર લાસ્ટ ટાઈમ આપણે ઇવેન્ટ જોતા હતા, ઇવેન્ટ ઓફ ન્યુરોમસ્ક્યુલર ટ્રાન્સમિશન, અને એમાં આપણે આઈ થિંક 3 ઇવેન્ટ કમ્પ્લીટ કરી હતી. ત્રીજી હતી ઓકે, કઈ 5 ઇવેન્ટ હોય છે. તો ફર્સ્ટ આપણે હોય છે રિલીઝ ઓફ એસિટાઇલકોલિન, સેકન્ડ હોય છે એક્શન ઓફ એસિટાઇલકોલિન, થર્ડ હોય છે ડેવલપમેન્ટ ઓફ એન્ડ પ્લેટ પોટેન્શિયલ, ફોર્થ હોય છે ડેવલપમેન્ટ ઓફ મિનિએચર એન્ડ પ્લેટ પોટેન્શિયલ, અને ફિફ્થ દેટ ઇઝ ડિસ્ટ્રક્શન ઓફ એસિટાઇલકોલિન. તો લાસ્ટ લેક્ચરની અંદર આપણે થર્ડ કમ્પ્લીટ કરી હતી, ડેવલપમેન્ટ ઓફ એન્ડ સ્ટેજ પોટેન્શિયલ. હવે આવે છે ફોર્થ, ડેવલપમેન્ટ ઓફ મિનિએચર એન્ડ પ્લેટ પોટેન્શિયલ. યસ, સો fourth, development of miniature end plate potential. Miniature end plate potential is a weak end plate potential in neuromuscular junction that is developed by the release of small quantity of acetylcholine from axon terminal. હવે મિનિએચરનો મિનિંગ જ એવો થાય કે નાનકડું અથવા તો ભાગ સ્વરૂપ અથવા તો એનું નાનું સ્વરૂપ. સે સપોઝ તમારે મીન્સ જે આપણા સુપરમેન, બેટમેન ને બધા હોય છે, તો એમના જે નાના નાના રમકડાના જે સ્ટેચ્યુ બનેલા હોય છે ને, તો એને પણ મિનિએચર કહેવાય બેઝિકલી, બરાબર. કોમનલી વર્ડ એના માટે યુઝ થતો હોય છે કે નાનકડી વસ્તુ કશા બી મોટાની નાનું આપણે સ્વરૂપ બનાવ્યું હોય તો એને મિનિએચર કહેવાય. તો અહીંયા પર્ટિક્યુલર આપણે વાત શેની છે કે પોટેન્શિયલ, એક્શન પોટેન્શિયલનો પણ, એટલે એન્ડ પ્લેટ પોટેન્શિયલનો મિનિએચર એટલે સૌથી મિનિમમ સ્મોલ ક્વોન્ટિટી ઓફ પાર્ટની વાત કરીએ છીએ. સો મિનિએચર એન્ડ પ્લેટ પોટેન્શિયલ ઇઝ ઓકે. ચલો આપણે એક્ઝેક્ટ મિનિંગ શું છે ને એક વખત આપણે ગુજરાતીમાં જોઈ લઈએ. વેઇટ, લઘુચિત્ર, પરફેક્ટ વર્ડ, બરાબર. અલ્પાકૃતિ, બેઝિકલી ઇન શોર્ટ લઘુચિત્ર ઇઝ અ પરફેક્ટ વર્ડ, બટ અહીંયા આપણે એને યુઝ કર્યો છે એને નાના સ્વરૂપ માટે. ઓકે, સો મિનિએચર એન્ડ પ્લેટ પોટેન્શિયલ ઇઝ અ વીક એન્ડ પ્લેટ પોટેન્શિયલ ઇન ન્યુરોમસ્ક્યુલર જંક્શન that is developed by the release of small quantity of acetylcholine from the axon terminal. Axon terminal એટલે છેલ્લા પાર્ટની વાત છે, છેડાના પાર્ટની વાત છે. સો એક્ઝોન ટર્મિનલમાંથી નાના અમાઉન્ટ, એકદમ ઓછી ક્વોન્ટિટીના એસિટાઇલકોલિનની અંદરથી આ મિનિએચરનું પ્રોડક્શન થતું હોય છે. એન્ડ each quantum of this and each quantum of this neurotransmitter produce a weak miniature end plate potential. અને દરેક ક્વોન્ટમ ઓફ ધીસ ન્યુરોટ્રાન્સમીટર ન્યુરોટ્રાન્સમીટર એટલે એસિટાઇલકોલિનની જ વાત છે, બરાબર. એટલે દરેક એસિટાઇલકોલિનનો દરેક ક્વોન્ટમ એક વીક મિનિએચર એન્ડ પ્લેટ પોટેન્શિયલ જનરેટ કરતો હોય છે. ધ એમ્પ્લિટ્યુડ, તીવ્રતા ઓફ ધીસ potential is only up to 0.5 millivolt. ઓકે, સો બેઝિકલી શું થાય છે કે એન્ડ પ્લેટ પોટેન્શિયલની જ્યારે વાત કરીએ તો ત્યાં આગળ એ આપણને મિનિએચર એન્ડ પ્લેટ પોટેન્શિયલ કઈ રીતે જનરેટ થાય, તો એકદમ સ્મોલ ક્વોન્ટિટીમાં એસિટાઇલકોલિન રિલીઝ થતું હોય છે એક્ઝોન ટર્મિનલ આગળ, અને દરેક ક્વોન્ટમ જે ન્યુરોટ્રાન્સમીટર એટલે કે એસિટાઇલકોલિનનો છે એ દરેક એક વીક એન્ડ પ્લેટ પોટેન્શિયલ જનરેટ કરે છે કે જેનો પોટેન્શિયલ, જેનો એમ્પ્લિટ્યુડ એ 0.5 મિલીવોલ્ટ હોય છે, જેને આપણે કહીએ છીએ મિનિએચર એન્ડ પ્લેટ પોટેન્શિયલ. મિનિએચર એન્ડ પ્લેટ પોટેન્શિયલ કેન નોટ પ્રોડ્યુસ એક્શન પોટેન્શિયલ ઇન મસલ્સ. ઓબ્વિયસલી, કારણ કે એનો એટલો એમ્પ્લિટ્યુડ જ નથી, એની એટલી તીવ્રતા જ નથી, એની એટલી તાકાત જ નથી. વેન મોર એન્ડ મોર ક્વોન્ટા બેઝિકલી મીન્સ એટલે ક્વોન્ટમની વાત છે, બરાબર. સો મોર એન્ડ મોર ક્વોન્ટા of acetylcholine are released continuously, the miniature end plate potential are added together and finally produce end plate potential resulting in action potential in the muscles. સો એટલે આપણને શું કીધું કે એક નાનો જે ક્વોન્ટમ છે એ ભેગા થઈને દરેક ક્વોન્ટમ એક નાનો મિનિએચર એન્ડ પ્લેટ પોટેન્શિયલ જનરેટ કરશે. એવા બહુ બધા જે એસિટાઇલકોલિન થશે, એસિટાઇલકોલિનના ક્વોન્ટમ્સ, એવા એ દરેક નાનો
એન્ડ પ્લેટ પોટેન્શિયલ, મિનિએચર એન્ડ પ્લેટ પોટેન્શિયલ જનરેટ કરશે અને બધાનું સમ ટોટલ થઈને ફાઇનલી આપણને એક્શન પોટેન્શિયલ જોવા મળશે. સો વન્સ અગેન, miniature end plate potential cannot produce action potential in the muscles. When more and more quanta of acetylcholine are released continuously, the miniature end plate potential are added together and finally produce end plate potential, resulting in action potential in the muscles. ઓકે, સો એના પછી આવે છે ડિસ્ટ્રક્શન ઓફ એસિટાઇલકોલિન. ચલો, એક્શન પોટેન્શિયલ જનરેટ થઈ ગયું, છેકથી છેક આવી પણ ગયો છે. હવે એસિટાઇલકોલિન મીન્સ ન્યુરો ટ્રાન્સમીટર કઈ રીતે થઈ ગયું છે ટ્રાન્સમિશન, તો હવે એક્શન પોટેન્શિયલ પણ જનરેટ થઈ ગયું, તો હવે આની એસિટાઇલકોલિનની જરૂર નથી, તો એનું ડિસ્ટ્રક્શન થશે. સો એસિટાઇલકોલિન રિલીઝડ ઇનટુ ધ સિનેપ્ટિક ક્લેફ્ટ synaptic cleft is destroyed very quickly. Acetylcholine release into the synaptic cleft is destroyed very quickly within a 1 millisecond by the enzyme acetylcholinesterase. ઓકે, સો જેવું સિનેપ્ટિક ક્લેફ્ટની અંદર એસિટાઇલકોલિન આવે છે, વિધિન અ 1 મિલીસેકન્ડ, 1 મિલીસેકન્ડની અંદર તો એન્ઝાઇમ એસિટાઇલકોલિનેસ્ટરેઝ દ્વારા એનું ડિસ્ટ્રક્શન થઈ જાય છે. However, the acetylcholine is so potent that even this short duration of 1 millisecond is sufficient to excite the muscle fiber. પણ એ એટલું પોટેન્ટ છે, એટલે એટલું કેપેબલ છે કે ખાલી 1 મિલીસેકન્ડ જેટલો પણ એને ટાઈમ મળી જાય તો પણ એ મસલ ફાઇબરની અંદર એક્શન પોટેન્શિયલ જનરેટ કરી શકે છે અને એક્સાઇટ કરી શકે છે. Rapid destruction of acetylcholine has got some important functional significance. It prevents the repeated excitation of the muscle fiber and allow the muscle to relax. બરાબર, હવે આટલું ઝડપી ડિસ્ટ્રક્ટ થવા પાછળનું કારણ શું? તો ઓબ્વિયસલી કંઈક આપણા માટે જ ફાયદો હોવો જોઈએ. સો એટલા માટે એવું કહે છે કે રેપિડ ડિસ્ટ્રક્શન ઓફ એસિટાઇલકોલિન હેઝ ગોટ સમ ઇમ્પોર્ટન્ટ ફંક્શનલ સિગ્નિફિકન્સ. એનું ફંક્શનલ ઇમ્પોર્ટન્ટ છે, એની મહત્ત્વ છે. તો શું? તો ઇટ પ્રિવેન્ટ ધ રિપીટેડ એક્સાઇટેશન. જો એ 1 મિલીસેકન્ડ કરતાં વધારે ત્યાં રહ્યું તો એ કન્ટિન્યુઅસલી ફરી વખત એક્સાઇટેશન પ્રોડ્યુસ કરશે. તો એનો મતલબ મસલ આપણી ઈચ્છા પ્રમાણે એક્સાઇટ તો થઈ જશે પણ રિલેક્સ નહીં થઈ શકે. જો એસિટાઇલકોલિન ત્યાંનું ત્યાં પડેલું રહેશે તો કન્ટિન્યુઅસલી એક્સાઇટેશન આવ્યા જ કરશે અને કન્ટિન્યુઅસ મસલ્સ કોન્ટ્રેક્ટ થયા જ કરશે. સો એટલા માટે એનું તરત ડિસ્ટ્રક્શન થવું જરૂરી છે. સો ઇટ પ્રિવેન્ટ ધ રિપીટેડ એક્સાઇટેશન ઓફ ધ મસલ ફાઇબર એન્ડ અલાઉ ધ મસલ ટુ રિલેક્સ. હવે આવે છે રીઅપટેક પ્રોસેસ. Reuptake process is a process in neuromuscular junction by which degraded product of neurotransmitter re-enters the presynaptic axon terminal where it is reused. ઓકે, હવે જે બધા બગડેલી મીન્સ ન્યુરોટ્રાન્સમીટર જે એસિટાઇલકોલિન બધા ડિગ્રેડ થઈ ગયા છે એનો ફરીથી ઓપ્ટેક એને પાછું લઈ લેવામાં આવે છે પ્રીસિનેપ્ટિક એક્ઝોનની અંદર અને એનો ફરી વખત યુઝ કરવામાં આવે છે. સો વન્સ અગેન, રીઅપટેક ઇઝ અ પ્રોસેસ કે જેની અંદર ન્યુરોમસ્ક્યુલર પ્રોસેસ એટલે બેઝિકલી પ્રોસેસ ન્યુરોમસ્ક્યુલર જંક્શન આગળ થાય છે કે જેના દ્વારા બાય વિચ અ ડિગ્રેડેડ પ્રોડક્ટ ઓફ ન્યુરોટ્રાન્સમીટર વિચ ઇઝ એસિટાઇલકોલિન. બરાબર, એટલે એની જે ડિગ્રેડેડ પ્રોડક્ટ છે એ ફરીથી પ્રીસિનેપ્ટિક એક્ઝોનના ટર્મિનલમાં એન્ટર થાય છે જ્યાં આગળ એનો ફરીથી ઉપયોગ થઈ શકે છે. એસિટાઇલકોલિનેસ્ટરેઝ સ્પ્લિટ એટલે કે ડિગ્રેડ એટલે છૂટા પાડે છે તો તોડે છે એસિટાઇલકોલિન ઇન્ટુ ઇનએક્ટિવ કોલિન એન્ડ એસિટેટ. બરાબર, આપણે આગળ જ વાત થઈ કે ભાઈ 1 મિલીસેકન્ડની અંદર એનું ડિસ્ટ્રક્શન થઈ જાય છે. કોના દ્વારા? તો એસિટાઇલકોલિનેસ્ટરેઝ દ્વારા એનું ડિસ્ટ્રક્શન થાય છે. પણ કઈ રીતે ડિસ્ટ્રક્શન થાય છે? તો એને છૂટા પાડી દે છે એસિટાઇલકોલિનને એસિટેટ અને કોલિનમાં એનું વિભાજન થઈ જાય છે, વિભાજન કરી દે છે. કોલિન ઇઝ ટેકન બેક ઇન્ટુ એક્ઝોન ટર્મિનલ ફ્રોમ સિનેપ્ટિક ક્લેફ્ટ બાય રીઅપટેક પ્રોસેસ. ઓકે, કોલિનને પાછું લઈ લેવામાં આવે છે. કોલિન ઇઝ ટેકન બેક ઇન્ટુ એક્ઝોન ટર્મિનલ ફ્રોમ સિનેપ્ટિક ક્લેફ્ટ બાય રીઅપટેક પ્રોસેસ.
there is a refused in synaptic vessel reuse sorry there is a reuse in synaptic vesicles to form new acetylcholine molecule. એટલે જે છૂટો પડેલો જે કચરો છે એ બેઝિકલી અહીંયા જે વાત કરીને આપણને કે ડિગ્રેડેડ પ્રોડક્ટ છે ઓફ ન્યુરોટ્રાન્સમીટર, તો ન્યુરોટ્રાન્સમીટર એટલે એસિટાઇલકોલિન અને એની ડિગ્રેડેડ પ્રોડક્ટ એટલે બે પ્રોડક્ટની વાત થઈ. એક તો કોલિનની વાત થઈ ને બીજું એસિટેટની વાત થઈ. તો એ બંનેમાંથી કોલિન પાછું લઈ લેવામાં આવે છે ઇન્ટુ એક્ઝોન ટર્મિનલ ફ્રોમ ધ સિનેપ્ટિક ક્લેફ્ટ બાય રીઅપટેક પ્રોસેસ એન્ડ દેર ઇઝ અ રીયુઝ ઇન ધ સિનેપ્ટિક વેસિકલ્સ ટુ ફોર્મ અ ન્યૂ એસિટાઇલકોલિન મોલેક્યુલ. અને એનો નવા એસિટાઇલકોલિનના મોલેક્યુલના બનાવટ માટેનો ફરીથી યુઝ થતો હોય છે. ઓકે, સો આ આપણી બધી ઇવેન્ટ 5 ઇવેન્ટ કમ્પ્લીટ થઈ. અહીંયા ઇવેન્ટ ઓફ ન્યુરોમસ્ક્યુલર ટ્રાન્સમિશનમાં ફર્સ્ટ હતી રિલીઝ ઓફ એસિટાઇલકોલિન, સેકન્ડ એક્શન ઓફ એસિટાઇલકોલિન, થર્ડ ડેવલપમેન્ટ ઓફ એન્ડ પ્લેટ પોટેન્શિયલ, ફોર્થ હતી ડેવલપમેન્ટ ઓફ મિનિએચર એન્ડ પ્લેટ પોટેન્શિયલ અને લાસ્ટલી ડિસ્ટ્રક્શન ઓફ એસિટાઇલકોલિન. ઓકે, સો એના પછી આવે છે neuromuscular blockers. Okay, neuromuscular blockers are the drug which prevent the transmission of impulses from the nerve fiber to muscle fiber through the neuromuscular junction. Okay, neuromuscular blockers એ એવા ડ્રગ છે કે જે ટ્રાન્સમિશનને અટકાવે છે. ક્યાંથી ક્યાં જવામાં? તો નર્વ ફાઇબરમાંથી મસલ ફાઇબર સુધી જવા માટે જેનો જે રસ્તો છે એ જે ઇમ્પલ્સિસ જતા હોય છે એને રોકે છે. ક્યાં આગળ રોકે છે? તો ન્યુરોમસ્ક્યુલર જંક્શન આગળ રોકે છે. એને કહેવાય છે ન્યુરોમસ્ક્યુલર બ્લોકર્સ. વન્સ અગેન, ન્યુરોમસ્ક્યુલર બ્લોકર્સ આર ધ ડ્રગ વિચ પ્રિવેન્ટ ટ્રાન્સમિશન ઓફ impulses from nerve fiber to muscle fiber through the neuromuscular junction. એટલે ન્યુરોમસ્ક્યુલર બ્લોકર્સ એ એવી ડ્રગ છે કે જે ન્યુરોમસ્ક્યુલર જંક્શન આગળ નર્વ ફાઇબરમાંથી મસલ ફાઇબરમાં જતા ઇમ્પલ્સિસને રોકે છે. These drugs are used widely during the surgery and trauma care. Neuromuscular blockers are used during the anesthesia, relax the skeletal muscle and induce the paralysis so that the surgery can be conducted with a less complication. બરાબર, મોસ્ટલી આપણને સર્જરીમાં અને ટ્રોમા કેર વખતે યુઝ થતું હોય છે. ન્યુરોમસ્ક્યુલર બ્લોકર્સ યુઝડ ડ્યુરિંગ ધ એનેસ્થેશિયા રિલેક્સ ધ સ્કેલેટલ. એટલે જ્યારે એનેસ્થેશિયા વખતે ન્યુરોમસ્ક્યુલર બ્લોકર્સ યુઝ કરવામાં આવે છે તો એનાથી શું થાય છે? તો ઇટ રિલેક્સ ધ skeletal muscle and induce the paralysis so that the surgery can be conducted with the less complication. સે સપોઝ પેશન્ટ હલતું રહેતું હોય તો એના મોઢાની અંદર જો આપણે ઈટી ટ્યુબ નાખતા હોઈએ, એન્ડોટ્રેકિયલ ટ્યુબ, તો ઇટ ઇઝ નોટ પોસિબલ. તો એના માટે એને પહેલાં ઓરેલ્સ ચલો એવું માની લો કે સ્પાઝમ આવેલા છે એને, તો એવી કન્ડિશનમાં પણ એ બધી પ્રોસિજર અઘરી થઈ જતી હોય છે. તો એના માટે પહેલાં એને આવી રીતે ન્યુરોમસ્ક્યુલર બ્લોકર્સ આપવામાં આવતા હોય છે કે જેના લીધે આપણે નર્વ ફાઇબરમાંથી મસલ ફાઇબરમાં જતા ઇમ્પલ્સિસ રોકી શકીએ અને સ્કેલેટલ મસલ્સને રિલેક્સ કરી શકીએ. Following are the important neuromuscular blockers which are commonly used in clinics and research. Okay, the first આવે છે ક્યુરેર. Okay, or કરેર બી કહેતા હોય છે. સો ક્યુરેર prevent the neuromuscular transmission by combining with the acetylcholine receptor so that the acetylcholine cannot combine with the receptor and the end plate potential cannot develop. Since the curer block the neuromuscular transmission by acting on the acetylcholine receptor, it is called the receptor blocker. ના તો દેખાતા જ નથી. વેઇટ.
સે સપોઝ આ જે બ્લુ કલરના બતાવ્યા છે એ બધા આપણા એસિટાઇલ કોલિન છે. અને જે આ બ્લેક કલરના બતાવે એ બધા એસિટાઇલ કોલિનના રિસેપ્ટર છે. હવે જ્યારે એસિટાઇલ કોલિન એના રિસેપ્ટર ઉપર બેસશે ત્યારે જ આ એક્શન પોટેન્શિયલ જનરેટ થશે. તો ક્યુરેન શું કરે છે કે પોતે અહીંયા રિસેપ્ટર પર જઈને બેસી જાય છે. તો એના લીધે એસિટાઇલ કોલિન અહીંયા રિસેપ્ટર પર આવશે પણ એને બેસવાની જગ્યા જ નહીં હોય, અને જગ્યા નહીં હોય તો એનો મતલબ એ નકામાં ત્યાં ને ત્યાં જ પડ્યા રહેશે અને એ તો 1 જ મિલીસેકન્ડની અંદર એ ડિસ્ટ્રક્ટ થઈ જાય છે. એનો મતલબ જ્યાં સુધી આ ક્યુરેર ડ્રગ અહીંયા પડેલી હશે ત્યાં સુધી આ રીતનું ટ્રાન્સમિશન થશે નહીં. તો હવે એને રિસેપ્ટરને બ્લોક કરી દીધું છે, બરાબર. એટલે એના માટે શું કહેવાય છે એને? ઇટ ઇઝ કોલ્ડ ધ રિસેપ્ટર બ્લોકર. ક્યુરેર prevent the neuromuscular transmission by combining with the acetylcholine receptors. So, the acetylcholine cannot combine with the receptor and the end plate potential cannot develop. Since the curer block the neuromuscular transmission by acting on the acetylcholine receptor, it is called the receptor blocker. Okay, તો એના પછી સેકન્ડ આવે છે બંગેરોટોક્સિન. So bungarotoxin is a toxin from the venom of deadly snake. It affects the neuromuscular transmission by blocking the acetylcholine receptor. Okay, that's it. ચલો, એટલે સાપમાંથી મળતું એક ઝેરના ટોક્સિકમાંથી બનાવવામાં આવે છે. બંગેરોટોક્સિન ઇઝ અ ટોક્સિન ફ્રોમ ધ venom of deadly snake. It affects the neuromuscular transmission. આ પણ એને એસિટાઇલકોલિનના રિસેપ્ટરને બ્લોક કરી દે છે, બરાબર. સો એના લીધે પણ પેરાલિસિસ ક્રિએટ થઈ જાય, કારણ કે મસલ્સની મૂવમેન્ટ માટે તો એસિટાઇલકોલિન હશે તો જ ઇમ્પલ્સિસ ટ્રાન્સમિટ થશે. ઇમ્પલ્સિસ ટ્રાન્સમિટ નહીં થાય તો મૂવમેન્ટ નહીં થઈ શકે, તો ઇટ વિલ ક્રિએટ ધ પેરાલિટિક કન્ડિશન. ઓકે, એના પછી આવે છે સક્સિનાઇલકોલિન અને કાર્બામાઇલકોલિન. So this drug block the neuromuscular transmission by acting like a acetylcholine and keeping the muscle in the depolarized state. But this drug are not destroyed by the cholinesterase. So the muscle remain in the depolarized state for the long time. બરાબર. હવે આનું કામ પણ શું છે કે ભાઈ એ પણ એસિટાઇલકોલિનની જેમ જ વર્ક કરે છે અને એના પહેલાં રિસેપ્ટર પર જઈને બેસી જાય. એટલે અગેન એસિટાઇલકોલિન એની ઉપર નહીં બેસી શકે. તો આ બ્લોક કઈ રીતે કરે છે ને? ધીસ ડ્રગ બ્લોક ધ ન્યુરોમસ્ક્યુલર ટ્રાન્સમિશન બાય એક્ટિંગ લાઇક એસિટાઇલકોલિન એન્ડ કીપિંગ ધ મસલ ઇન ધ ડીપોલરાઇઝ સ્ટેજ. એના લીધે મસલ કોન્સ્ટન્ટલી ડીપોલરાઇઝ સ્ટેજની અંદર જ રહે છે. બટ ધીસ ડ્રગ આર નોટ ડિસ્ટ્રોય બાય ધ કોલિનેસ્ટ્રેસ. કોલિનેસ્ટ્રેસ દ્વારા ડિસ્ટ્રોય નથી થતી. સો ધ મસલ્સ રિમેઇન ઇન ધ ડીપોલરાઇઝ સ્ટેજ ફોર ધ લોંગ ટાઈમ. અહીંયા એક વસ્તુ ધ્યાન રાખવાની કે ડીપોલરાઇઝેશનની વાત છે. એટલે કે આની અંદર કેવું થતું હોય, બેઝિકલી કોન્ટ્રેક્શન ક્યારે થાય કે જ્યારે એક વખત ડીપોલરાઇઝેશન પછી રિપોલરાઇઝેશન થાય પછી કોન્ટ્રેક્શન થતું હોય, બરાબર. એટલે આ એક કોન્ટ્રેક્શન પૂરું થતું હોય છે. સો આણે એવું કીધું કે આ એસિટાઇલકોલિન જેવું વર્ક કરશે સક્સિનાઇલકોલિન અને કન્ટિન્યુઅસ ડીપોલરાઇઝેશન આપશે. સો આપણને એવું થાય કે આમાં તો કોન્ટ્રેક્શન ના થવું જોઈએ, પણ બેઝિકલી થાય છે કઈ રીતે કે એનું રિસેપ્ટર અને આની ઉપર આપણે સક્સિનાઇલકોલિન બેસાડ્યું. હવે આમાં કેવું, પહેલાંમાં કેવું થતું હતું એસિટાઇલકોલિનમાં 1 મિલીસેકન્ડની અંદર એ તરત ડિસ્ટ્રક્ટ થઈ જતું હતું, નવા આવતા હતા. આનું ડિસ્ટ્રક્શન થતું નથી, આ કન્ટિન્યુઅસલી ત્યાં બેસે છે. એટલે જે પેલો સ્ટિમ્યુલસ હશે ને એક્શન પોટેન્શિયલ એ કન્ટિન્યુઅસ રહેશે. આવો આઈને રિપોલરાઇઝ થઈ જાય એવું નહીં, બરાબર. કન્ટિન્યુઅસ કોન્સ્ટન્ટલી એ ડિપોલરાઇઝ થાય જ રાખશે. તો આવી કન્ડિશનમાં શું થાય છે, એક ટાઈમ આવે છે કે જ્યારે
મસલ્સના પેલા જે સોડિયમ ચેનલ બ્લોકર ને બધું હોય છે, એ કન્ડિશન ઇન શોર્ટ એવી આવે છે કે એક ટાઈમ મસલ્સ થાકી જાય છે અને પછી એકદમ રિલેક્સ થઈ જાય છે. એટલે સે સપોઝ આપણું કોન્ટ્રેક્શનનું લેવલ કન્ટિન્યુઅસલી આ રીતે રહે છે, બરાબર, તો ધીરે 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 એ કોન્ટ્રેક્શન ઘટતું એકદમ આ રીતનું થઈ જાય. એટલે ધીરે ધીરે ફેડ થતું હોય ને આપણને એવું લાગે કોન્ટ્રેક્શન. સો એટલા માટે આપણે યાદ રાખવાનું કે આ ડિપોલરાઇઝિંગ રિલેક્સન્ટ કેમ કહે છે. સો ધીસ ઇઝ ધ રીઝન. ઓકે, સક્સિનાઇલકોલિન અને કાર્બામાઇલકોલિન, ધીસ ડ્રગ બ્લોક ધ ન્યુરોમસ્ક્યુલર ટ્રાન્સમિશન બાય એક્ટિંગ લાઇક એસિટાઇલકોલિન એન્ડ કીપિંગ ધ મસલ ઇન ધ ડીપોલરાઇઝ સ્ટેટ. એના પછી મસલ્સ થાકી જાય અને રિલેક્સ થઈ જાય છે. બટ ધીસ ડ્રગ આર નોટ ડિસ્ટ્રોય બાય ધ કોલિનેસ્ટરેઝ. ડિસ્ટ્રોય નથી થતા એટલે કન્ટિન્યુઅસલી એનું ઇમ્પલ્સ જાય જ રાખે છે. સો ધ મસલ રિમેઇન ઇન ડીપોલરાઇઝ સ્ટેટ ફોર અ લોંગ ટાઈમ. હવે એના પછી આવે છે બોટુલિનમ ટોક્સિન. Botulinum toxin is derived from the bacteria Clostridium botulinum. It prevents the release of acetylcholine from the axon terminal into neuromuscular junction. એવી ટાઈપનું ટોક્સિક છે કે જેમાંથી આપણને નર્વ્સની અંદરથી એસિટાઇલકોલિન રિલીઝ જ નથી થતું. જો એ રિલીઝ નહીં થાય તો કોન્ટ્રેક્શન થવાનું નથી. ઓકે, એના પછી આવે છે ડ્રગ સ્ટિમ્યુલેટિંગ ધ ન્યુરોમસ્ક્યુલર જંક્શન. અત્યાર સુધી આપણે જોયું રિલેક્સ કરવાવાળા, એટલે કે જે સ્ટિમ્યુલેટ નહોતા કરતા એ દબાઈ દેતા હતા. હવે એવા ડ્રગ્સ આવે છે કે જે સ્ટિમ્યુલેટ કરશે ન્યુરોમસ્ક્યુલર જંક્શનને. Neuromuscular junction can be stimulated by some drug like neostigmine, physostigmine and diisopropyl fluorophosphate. Diisopropyl fluorophosphate. ઓકે, સો આ ટાઈપની, આ 3 ટાઈપની મોસ્ટલી ડ્રગ હોય છે: નિયોસ્ટિગ્માઇન, ફાઇસોસ્ટિગ્માઇન અને ડાયઆઇસોપ્રોપાઇલ ફ્લુરોફોસ્ફેટ. This drug inactivate the enzyme acetylcholinesterase. જે એન્ઝાઇમ એસિટાઇલકોલિનને ડિસ્ટ્રક્ટ કરી દેતો હતો 1 મિલીસેકન્ડની અંદર, આ ડ્રગ એને ઇનએક્ટિવેટ કરી દે છે. એસિટાઇલકોલિનેસ્ટરેઝને inactivate કરી દે છે. This drug inactivate the enzyme acetylcholinesterase, so the acetylcholine is not hydrolyzed. It lead to repeated stimulation and continuous contraction of the muscles. So આના લીધે આપણને continuous contraction જોવા મળે છે. ઓકે, એના પછી આવે છે મોટાર યુનિટ. So definition: single motor neuron, its axon terminal and the muscle fiber innervated by it are together called the motor unit. એક મોટાર ન્યુરોન, એનો એક્ઝોનનો ટર્મિનલ અને મસલ ફાઈબર કે જે ઇનર્વેટેડ થયેલો છે, બરાબર, એટલે પેલા નવ એની અંદર ગોપાયેલો છે, નવનો ફાઈબરનો, બરાબર, એન્ડની વાત છે. તો આ બધાને ભેગું થઈને કહેવાય છે મોટાર યુનિટ. Each motor neuron activate a group of muscle fiber through an axon terminal. Stimulation of motor neuron causes contraction of all the muscle fiber innervated by the neuron. So basically આપણને અહીંયા કનેક્શન રિલેટેડની વાત કરે છે. હવે આમાં સપોઝ આપણે જોઈએ તો એવું છે કે બધે જ બધા ફાઈબર જોડે આ કનેક્ટેડ છે, અમુક જોડે છે, અમુક જોડે નથી કનેક્ટેડ. સો જેની જોડે કનેક્ટેડ છે, જે ફાઈબર જોડે, જે મસલ ફાઈબર જોડે, એને પર્ટિક્યુલરલી આપણે મોટાર યુનિટ અથવા તો મોટાર ન્યુરોન કહીએ છીએ. પણ એની જોડે જે ગ્રુપમાં રહેલા બીજા ફાઈબર્સ હશે, મસલ ફાઈબર, એ બધામાં પણ આપણને પેલું એ જવાનું છે, સ્ટિમ્યુલસ જવાનું છે, બરાબર. સો એક મોટા ન્યુરોનને જો સ્ટિમ્યુલેટ કરવામાં આવે તો એની આજુબાજુ સંકળાયેલા બીજા મસલ ફાઈબર પણ સ્ટિમ્યુલેટ થશે, કોન્ટ્રેક્ટ થશે. એ રીતની વાત કરે છે. વન્સ અગેન, સિંગલ મોટાર ન્યુરોન, its axon terminal and the muscle fiber innervated by it are together called the motor unit. Each motor neuron activate a group of muscle fiber through the axon terminal. Once again, each motor
ન્યુરોન એટલે કે યુનિટની જ વાત છે, મોટાર યુનિટ કહો ઓર મોટાર ન્યુરોન કહો, બરાબર. ઈચ મોટાર ન્યુરોન એક્ટિવેટ અ ગ્રુપ ઓફ મસલ ફાઇબર, ભલે કનેક્ટેડ હોય કદાચ એકાદ મસલ ફાઇબર જોડે જ, પણ એ એક્ટિવેટ કોને કરે છે? Activate a group of muscle fiber through the axon terminal. Stimulation of a motor neuron causes a contraction of all the muscle fiber innervated by that neuron. Okay. હવે આવે છે નંબર ઓફ મસલ ફાઇબર ઇન મોટાર યુનિટ. એક યુનિટની અંદર કેટલા મસલ ફાઇબર રહેલા છે? નંબર ઓફ મસલ ફાઇબર ઇન ઈચ મોટાર યુનિટ વેરીઝ. ધ મોટાર યુનિટ ઓફ મસલ કન્સર્ન વિથ ફાઇન ગ્રેડેડ and precise movement have smaller number of the muscle fiber. એટલે આપણને શું કીધું કે the motor unit of muscle concerned with the fine એવા મસલ્સ કે જેમનું કામ જે એવા કોન્ટ્રેક્શન સાથે સંકળાયેલા છે કે જે એકદમ ફાઇન, ગ્રેડેડ અને પ્રિસાઇઝ મુવમેન્ટ, એટલે કે જેમાં આપણે આપણી આંગળીઓની વાત કરીએ તો મુવમેન્ટ હેવ અ સ્મોલર નંબર ઓફ મસલ ફાઇબર, બરાબર. એટલે એવા મસલના યુનિટ ઓર એવા મસલ ન્યુરોન, મોટાર યુનિટ અથવા તો મોટાર ન્યુરોન એ એકની અંદર કેટલા મસલ ફાઇબર છે? તો જો વેટ બરાબર, આ એક આવું ઇનર્વેશન છે. તો આ છે સપોઝ આપણે અહીંયાની માની લો 1 2 3 4, બરાબર, 4 મસલ ફાઇબર જોડે જોડાયેલા છે. તો 4 મસલ ફાઇબરને સ્ટિમ્યુલેટ કરશે. હવે બીજા એક એવા છે કે જે ખાલી 1 ને 2, બસ બે જ મસલ ફાઇબર જોડે કનેક્ટેડ છે, બરાબર, 3 મસલ ફાઇબર જોડે. સો જો ફાઇન મુવમેન્ટ હશે ને, એકદમ સિમ્પલ મુવમેન્ટ હશે, આંગળીઓની મુવમેન્ટની વાત કરીએ તો એકદમ ઝીણી એકદમ દરેક નાની મુવમેન્ટની એની વેલ્યુ રહેતી હોય છે. સો એવી મુવમેન્ટની અંદર ઓછા મસલ ફાઇબર કનેક્ટેડ હશે, બરાબર. જ્યારે બેઝિક મુવમેન્ટ હશે, જેમ કે ચાલવું, તો એવી મોટી મુવમેન્ટની અંદર શું થશે? એ વધારે મસલ ફાઇબર કનેક્ટેડ હશે. કેમ? કારણ કે બધાએ સરખું જ કામ કરવાનું છે. જ્યારે પહેલાંની અંદર તો એકદમ નાની મુવમેન્ટ રહેતી હશે, એટલે કે એ દરેક એક સિમ્પલ મુવમેન્ટનું પણ વેલ્યુ રહેતી હોય, ફાઇન મુવમેન્ટ, ગ્રેડેડ મુવમેન્ટ ઓર યુ કેન સે પ્રિસાઇઝ મુવમેન્ટ. સો એવા બધાની અંદર એક મોટાર ન્યુરોનની અંદર ઓછા ફાઇબર કનેક્ટેડ હશે, બરાબર. સો વન્સ અગેન, number of muscle fiber in each motor unit varies. The motor unit of muscles concerned with fine, graded and precise movement have smaller number of muscles fiber. For example, laryngeal muscle, pharyngeal muscle ઓર ઓક્યુલર મસલ્સ. ઓકે, એકદમ પ્રિસાઇઝ ને ગ્રેડેડની વાત કરીએ એટલે ફિંગરનું બી નહીં. ચલો લેરિંગ્સ, કેમ? કારણ કે આપણો અવાજ સહેજ પણ આડા વાંકા કરીએ તો એ દરેક વાઇબ્રેશનની, દરેક નાના વાઇબ્રેશનની મેટર કરે છે. કારણ કે તમારું કેટલા બધા અલગ ટાઈપના અવાજ કાઢી શકો, કેટલું કોર્ડિનેશન સાથે બોલવાનું હોય છે, ઊંચું બોલવું, જોરથી બોલવું, નીચેથી ધીરે બોલવું, બધી જ વસ્તુનો બહુ જ વેલ્યુ હોય છે. દરેક વાઇબ્રેશનની, દરેક કોન્ટ્રેક્શનની વેલ્યુ હોય છે. સો લેરિન્જિયલ મસલ 2 થી 3 મસલ ફાઇબર જ કનેક્ટેડ હોય છે. ફેરિન્જિયલ મસલ 2 થી 6 મસલ ફાઇબર કનેક્ટેડ હોય છે. ઓક્યુલર મસલ 3 થી 6 મસલ ફાઇબર પર મોટાર યુનિટ કનેક્ટેડ હોય છે. ઓકે, સો એના પછી આવે છે muscle concerned with the crude or coarse movement have a motor unit with the larger number of the muscle fiber. There are about 120 થી 165 muscle fiber in each motor unit in this muscle. Example are the muscles of leg and back. કેમ? કારણ કે બધાએ ભેગું થઈને એક જ કામ કરવાનું છે, એમાં કોઈ જ ફાઇન મુવમેન્ટની કે કશાની એવી જરૂર હોતી નથી. સો લેગના અથવા તો બેકના મોટાર યુનિટની વાત કરીએ તો એક મોટાર યુનિટની અંદર ઓલમોસ્ટ 120 થી 165 જેટલા મસલ ફાઇબર અટેચ હોય છે, બરાબર. સો ઓછાવાળાની વાત કરીએ તો લેરિંગ્સ, ફેરિંગ્સ અને ઓક્યુલર મસલ્સ, વધારની વાત કરીએ તો લેગ અને બેકના મસલ્સની વાત છે. ઓકે,
સો એના પછી નેક્સ્ટ આવે છે રિક્રુટમેન્ટ ઓફ મોટાર યુનિટ. હવે કઈ રીતે નક્કી થાય કે ભાઈ અહીંયા આટલા વધારે જોઈશે અથવા અહીંયા ઓછા જોઈશે, કઈ રીતનું ગોઠવણ હોય છે એની વાત કરવામાં આવે છે. સો while stimulating the muscle with a weak strength, only a few motor unit are involved. જો ઓછી મૂવમેન્ટ કરવાની હશે અથવા તો વીક સ્ટ્રેન્થ એટલે એમાં સ્ટ્રેન્થની બહુ જરૂર નથી તો એવા મોટાર યુનિટ એ જગ્યાએ ઓછા હશે. While stimulating the muscles with a weak strength, only few motor unit are involved. When the strength of stimulus is increased, many motor unit are put into the action. હવે જો બેઝિકલી આપણે વિચારવા જઈએ તો જેમાં ફોર્સ વધારે કરવો પડતો હશે, જેમ કે આપણા લેગ, આપણું આર્મ્સમાં, તો એ બધામાં ફોર્સ વધારે કરવો પડે. તો જો વધારે ફોર્સ કરવો પડે તો એમાં વધારે સ્ટ્રેન્થ આપવી પડશે. વધારે સ્ટ્રેન્થ આપવી હોય તો વધારે કોન્ટ્રેક્શનનો સ્ટિમ્યુલસ એકદમ વધારે જોઈશે, અને જો વધારે સ્ટિમ્યુલસ જોઈતું હશે તો મોટાર યુનિટ પણ વધારે મૂકવા પડશે. So once again, while stimulating the muscles with a weak strength, only few motor unit are involved. When the strength of stimulus is increased, many motor unit are put into the action. So the force of contraction increases. The process by which more and more motor unit are put into action is called the recruitment of motor unit. Thus, the graded response in the muscle is directly proportional to the number of motor unit activated. એટલે કે શું કહે છે કે ગ્રેડેડ રિસ્પોન્સ બધાનો સમ ટોટલ કેટલું હશે, તો જેટલા વધારે મોટાર યુનિટ અવેલેબલ હશે, જે એક્ટિવેટ હશે, એટલું વધારે રિસ્પોન્સ મળશે. એક્ટિવેશન ઓફ મોટાર યુનિટ કેન બી સ્ટડીડ બાય ધ ઇલેક્ટ્રોમાયોગ્રાફી. બરાબર, ઇલેક્ટ્રોમાયોગ્રાફી દ્વારા આપણે એ સ્ટડી કરી શકીએ છીએ. ઓકે, સો એના પછી આવે છે અપ્લાઇડ ફિઝિયોલોજી, ડિસઓર્ડર ઓફ ન્યુરોમસ્ક્યુલર જંક્શન. સો ફર્સ્ટ ઇઝ માયસ્થેનિયા ગ્રેવિસ. Myasthenia gravis is autoimmune disorder of neuromuscular junction caused by the antibodies to the cholinergic receptor. એ આપણે આગળ ચેપ્ટરમાં જોઈશું, 34 ચેપ્ટરની અંદર. એ પહેલાં માયસ્થેનિયા ગ્રેવિસનું બેઝિક પિક્ચર આપણે નેટ ઉપર જોઈ લઈએ. વેઇટ, see, weakness and rapid fatigue of muscle under voluntary control. The condition is caused by the breakdown in the communication between the nerves and muscles. Nerves અને muscles વચ્ચે કનેક્શન તૂટી જાય છે, ઓછું થઈ જાય છે. સો એના લીધે સ્ટિમ્યુલેટ નથી થઈ શકતા, તો એના લીધે માણસ વહેલું થાકી જાય છે. અને સિમ્ટમ્સ ઇન્ક્લુડ weakness in the arms and leg muscle, double vision and difficulty with the speech and chewing. જેટલા મસલ્સમાં જ્યાં જે કામ હતું એ બધી જ જગ્યાએ પ્રોબ્લેમ થાય છે. People may experience muscles ની અંદર muscle weakness or weakness of the arm and leg, facial માં drooping of upper eyelid or muscle weakness. See, drooping of upper eyelid એટલે ઉપરની આંખો ઢળી પડતી હોય, આપણી આંખના પોપચા ઢળી પડતા હોય. હવે એ ઊંચા રહે છે, એની પાછળ પણ આપણા મસલ્સ કોન્સ્ટન્ટલી ત્યાં આગળ એક્ટિવેટ છે. જો એ થાકી જાય, એમાં રિસ્પોન્સ એની સ્ટિમ્યુલેશન નથી થતું, તો એ આઈલિડ્સ ઢળી પડે. અને બીજું છે ઓલ્સો કોમન શું છે, તો ડિફિકલ્ટ સ્પીકિંગ, ડિફિકલ્ટ સ્વેલોઈંગ, ડબલ વિઝન, ફટીગ એન્ડ શોર્ટનેસ ઓફ ધ બ્રેથ. યસ, આ રીતે આ ડ્રૂપિંગ ઓફ ધ આઈલિડ. ઓકે, વીકનેસ ઇન આર્મ, લેગ, ચેન્જીસ ઓફ વોઇસ, સ્વોલોઈંગ ડિફિકલ્ટી. બરાબર, જે જગ્યાએ મસલ્સના યુઝ થતા હોય બધી જગ્યાએ આવા પ્રોબ્લેમ થતા હોય છે. ઓકે, એના પછી આવે છે Eaton-Lambert syndrome. Eaton-Lambert syndrome is also autoimmune disorder of neuromuscular junction. It is caused by the antibodies to calcium channel in the axon terminal. ચલો, એનું પણ આપણે ઉપર ચાલો બેઝિક જોઈ લઈએ છીએ. Yes, the Lambert-Eaton myasthenic syndrome is autoimmune disease, a disease in which immune system attack the body's own tissue. The attack occur at the connection between the nerves and muscles, એટલે કે neuromuscular junction ઉપર થાય છે, and interfere with the ability of nerve cell to send a signal to the
મસલ્સ. કોમન સિમ્ટમ્સને જોઈ લઈએ. વેઇટ. પ્રોક્સિમલ મસલ વીકનેસ ઇમ્પ્રૂવ વિથ ધ repeated use. ઓકે, ચલો આની અંદર સિમ્ટમ્સ પ્રોપર નથી આપ્યા. વેઇટ. યસ. સો એને LEMS પણ કહે છે, દેટ ઇઝ લેમ્બાર્ટ એટ્સન myasthenic syndrome is an autoimmune disease in which the immune system attack the body's own tissue. The attack occur at the connection between the nerve and muscles and interfere with the ability of nerve cell to send a signal to muscle cell. Specifically, the immune system attack a calcium channel on the nerve ending that are required to trigger the release of chemical acetylcholine. હવે એનાથી એસિટાઇલકોલિન રિલીઝ જ નથી થતું, એના લીધે તો ફ્યુઅર કેલ્શિયમ ચેનલ ધ નર્વ એન્ડિંગ રિલીઝિસ ધ લેસ એસિટાઇલકોલિન, અને એસિટાઇલકોલિન ઇઝ અ કેમિકલ મેસેન્જર દેટ ટ્રિગર ધ મસલ કોન્ટ્રેક્શન. હવે આવા માણસોમાં તો શું થાય છે, તો ઇન ધ પીપલ વિથ ધ LEMS ધ લોઅર લેવલ ઓફ એસિટાઇલકોલિન આર નોટ સફિશિયન્ટ ટુ કોઝ ધ નોર્મલ મસલ કોન્ટ્રેક્શન. આપણે ડાયરેક્ટ હવે સિમ્ટમ્સ જોઈએ છે. તો સિમ્ટમ્સ ઇનિશિયલી LEMS can cause the weakness in the upper leg and the hip, leading to difficulty in walking, weakness in the upper arm and the shoulder, which can make self-care difficult. Like myasthenia gravis, it also can result in the weakness of eye muscle and those involved in the talking, swallowing and chewing, but these symptoms are usually mild. Okay, so comparatively જોવા જઈએ તો સેમ સિમ્ટમ જ છે myasthenia gravisના. In addition, most of the people with the LEMS also have the autonomic nervous system dysfunction, although this aspect of the disease is usually not very debilitating. Okay. So this was the Lambert-Eaton syndrome, or you can say Eaton-Lambert syndrome. Okay, so yes, અહીંયા ચેપ્ટર કમ્પ્લીટ થાય છે. કંઈ ક્વેશ્ચન, કંઈ ક્વેરી તો પ્લીઝ રાઇટ મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. ત્યાં સુધી નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આગળ ફર્ધર કન્ટિન્યુ કરીશું. ત્યાં સુધી ટિલ ધેન ગુડ બાય.